નમસ્કાર મિત્રો, હું છું વિજય લહેરુ, ઇન્સ્યોરન્સ એડવાઇઝર, ફાઇનાન્શિયલ કન્સલ્ટન્ટ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપ જોઈએ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે આપણા મિત્ર વર્તુળ, સગાવાલાઓ, આપણા સ્નેહીઓ ઘણી બધી બાબતમાં આપણે રોકે છે. કઈ બાબતમાં રોકે છે આજના ઉદાહરણ પરથી અને આજની એક નાની એવી સ્ટોરીથી આપણે એ વાતને સમજીએ. તો વિડીયો છે એને એન્ડ સુધી તમે જરૂરથી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ જ જાણીએ કે આપણે કઈ બાબતથી આપણા અંગતના લોકો છે, આપણા સ્નેહીઓ છે, આપણા મિત્રો છે એ રોકે છે. તો સૌથી મોટી બાબત એ છે કે આપણે કોઈ પણ બાબતની અંદર એવું રોકાણ કરવા ન માંગતા હોય કે જે રોકાણ કરવાથી આપણે વળતર ન મળે, અથવા તો આપણે એવી લક્ઝરી લાઈફ છે જીવવા નથી માંગતા, છતાં પણ આપણા મિત્ર વર્તુળના કહેવાથી, આપણા સ્નેહીઓના, આપણા અંગત ઘરના લોકોના કહેવાથી જ આપણે ક્યારેક એવા રોકાણ કરીએ છીએ, એવી બાબતમાં આપણે પૈસાનો ખર્ચ કરીએ છીએ કે જેથી કરીને આપણે આગામી સમયની અંદર, એટલે કે થોડા સમયની બાદ આપણે એનાથી નુકસાની સહન કરવી પડે છે અને આર્થિક ફટકો પડે છે, જેથી કરીને જે કંઈ બચત તમારે રકમ કરવાની જ્યાં જરૂરિયાત છે ત્યાં આપણે કરી શકતા નથી. તો નાની એવી સ્ટોરીથી આપણે આ વાતને સમજીએ. તો મિત્રો, નાની એવી સ્ટોરી આપણે એ સમજીએ કે એક જંગલની અંદર દેડકાઓની એક સભા ભરાણી. જંગલની અંદર દેડકાઓની એક સભા ભરાણી અને બધા દેડકાઓએ સાથે મળી અને મનોમન ઈશારાથી એવું નક્કી કર્યું કે આપણે સામેની સાઈડ જે એક મોટો કિલ્લો આવેલો છે, એ કિલ્લાની ઉપર સૌથી પહેલાં જે કોઈ દેડકો છે એ ચડી જશે તેને આપણે મોટું ઇનામ આપવામાં આવશે. તો બધા દેડકાઓ જે ભેગા થયા હતા, બધા અંદરો અંદર મૌખિક બોલી નથી શકતા, એટલે અંદરો અંદર મૌખિક ચર્ચા કરવા માંડ્યા કે કોણ ચડશે, કોણ આમાં ભાગ લેશે. એટલે બધા દેડકાઓ એકંદરે ભેગા થયા, પાર્ટિસિપન્ટ બન્યા અને દેડકાઓએ કિલ્લા ઉપર ફટાફટ ચડવાનું ચાલુ કર્યું. જેવું ફટાફટ ચડવાનું એને ચાલુ કર્યું કિલ્લાની ઉપર કે સૌથી પહેલાં હું પહોંચી જાઉં, સૌથી પહેલાં હું પહોંચી જાઉં, ત્યારે ઊભેલી પબ્લિકના જે લોકો હતા તે જોરથી બોલવા માંડ્યા કે એ દેડકાઓ, તમે ઉપર ચડોમાં, તમારું કામ નહીં, તમે પડી જશો, તમને લાગી જશે, તમારું મૃત્યુ થશે, આવું બધું બોલવા માંડ્યા. તો ધીરે ધીરે દેડકાઓ નજીક જેમ કિલ્લાની ટોચ ઉપર પહોંચવા લાગ્યા, ત્યારે આવું લોકો જે બોલતા હતા તેના લીધે દેડકાનો માઇન્ડ છે એ ડિસ્ટર્બ થઈ ગયો. દેડકાનો માઇન્ડ છે ડિસ્ટર્બ થવા લાગ્યો, જેથી કરીને એક પછી એક દેડકા છે એ ઉપર ચડવાને બદલે લોકોના કહેવાથી નીચે પડવા માંડ્યા. જેવો દેડકો ઉપર એક બીજો ચડવા માંડે એટલે વળી પાછા લોકો બોલે કે ભાઈ પડી જઈશ, લાગી જશે, આ તારું કામ નથી, તું ઉપર ન ચડ, અહીંયા ચડવાની તારે જરૂર નથી, કાંઈ તને એવું ઇનામ નહીં મળે, તું ચડમાં. આવું જ્યારે લોકોનું દેડકાના કાનની અંદર પડવા લાગ્યું, ત્યારે દેડકાઓ છે એક પછી એક નીચે કિલ્લાની ઉપરથી પડવા લાગ્યા. ત્યારે એક દેડકો એવો વધ્યો કે એ દેડકો કિલ્લાના શિખર ઉપર પહોંચી ગયો. શિખર ઉપર પહોંચી ગયો એટલે બધા દેડકાઓએ તાળીઓથી વધાવ્યા એને કે વાહ ભાઈ વાહ, બહુ સરસ કર્યું, આ દેડકો તો સૌથી પહેલો નંબર આવ્યો. કોઈ દેડકાઓ છે આ કિલ્લાની ટોચ ઉપર ન પહોંચી શક્યા અને માત્ર ને માત્ર આ એક દેડકો છે એ કિલ્લા ઉપર પહોંચી ગયો. લોકોએ પણ તાળીઓથી ખૂબ વધાવ્યું આ દેડકાને, બીજા લોકોએ પણ તાળીઓથી વધાવ્યા. દેડકાઓ અંદરો અંદર જે બીજા ભાગ લેવાવાળા હતા, જે નીચે પડી ગયા હતા, એ દેડકાઓએ પણ એને પ્રોત્સાહિત કર્યો. અને જ્યારે દેડકો ધીમે કરતા નીચે આવ્યો, ત્યારે બધા લોકોએ સાથે મળી અને સાથેના જે પાર્ટિસિપન્ટ દેડકાઓ હતા એ દેડકાઓએ એને પૂછ્યું કે આટલા બધા લોકોનો શોર બકોર હતો, આટલા બધા લોકો તાળીઓનો ગડગડાટ કરતા હતા, આટલા બધા લોકો નેગેટિવ બોલતા હતા, તો એક પછી એક દેડકાઓ છે બધા અમે તો નીચે પડતા ગયા, તું કેમ ઉપર ચડી ગયો? દેડકો હાવ મૂંગો રહ્યો. થોડી વાર પછી બધા લોકોને ખબર પડી કે જે દેડકો ટોચ ઉપર પહોંચી ગયો હતો એ દેડકો કાનેથી સાંભળતો નહોતો, એટલે કે બેરો હતો. તો દેડકો બેરો હોવાના કારણે જે લોકોની નેગેટિવિટી હતી એ જે બીજા દેડકાના કાનમાં પડી એ આ દેડકાના કાન સુધી પહોંચી નહીં, કારણ કે દેડકો કાનેથી સાંભળતો નહોતો. તો એટલે દેડકો જ્યારે કાનેથી નહોતો સાંભળતો, ત્યારે એનો જે ગોલ હતો કે મારે ટોચ ઉપર પહોંચવાનું છે કિલ્લાની અને મારે વિજેતા બનવાનું છે, તો દેડકાનું ફોકસ માત્ર ને માત્ર એમાં હતું.
જ્યારે બીજા દેડકાઓ છે એનું ફોકસ તો હતું, પરંતુ બીજા દેડકાઓ છે અન્ય લોકોની નેગેટિવિટીના કારણે નીચે પડતા ગયા. જ્યારે આ દેડકો છે એ નીચે પડ્યો નહીં, કારણ કે દેડકો કાનેથી સાંભળતો નહોતો. તો મિત્રો, આજની આ ટૂંકી વાર્તા ઉપરથી આપણે એ બોધપાઠ લઈએ કે અન્ય લોકો શું બોલે છે, અન્ય લોકો શું કહે છે, એના વિશે આપણે કાંઈ જાણવાની જરૂર નથી. એ લોકો આપણા વિશે શું વાત કરે છે એ પણ આપણે કાને લેવાની જરૂર નથી. આપણે માત્ર ને માત્ર જે આપણો ગોલ છે, આપણું જે ફોકસ છે કે આપણે જે બાબતના પૈસા બચત કરવી છે, જે બાબત માટે આપણે પૈસા ભેગા કરવા છે, તે બાબત માટે આપણે પૈસા ભેગા કરીએ. અન્ય લોકો આપના કાનમાં જરૂરથી કહેશે કે આ કરવાની જરૂર નથી, આ જગ્યાએ બચત કરવાની જરૂર નથી, અત્યારે તમે જલસા કરી લ્યો, જલસા કરવાની ઉંમર છે, અત્યારે ભવિષ્યનો વિચાર ન કરાય. તો મિત્રો, આ દેડકાની વાત છે, જરૂર તમે કાને સાંભળજો કે જ્યારે દેડકો કાનેથી નહોતો સાંભળતો તો જ એનું ફોકસ છે એનું પૂરું થયું. લોકોની નેગેટિવિટી છે એના કાન ઉપર ન પહોંચી. તો આપણે પણ વિચારવાની જરૂર છે કે અન્ય લોકો શું બોલે છે તે નેગેટિવિટી આપણા કાન સુધી નહીં લઈ અને ફક્ત ને ફક્ત આપણું જે ફોકસ છે, આપણો જે ગોલ છે તેના તરફ આપણે ધ્યાન દઈ અને આપણે આગળ વધીએ મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો આપના માટે કેવો લાગ્યો અન્ય લોકો સુધી તમે શેર જરૂરથી કરજો. અને પહેલી વાર જો મારી ચેનલ ઉપર આવેલા હોય તો વિજય લહેરુ એડવાઇઝર ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન છે બાજુમાં એ પણ દબાવજો, જેથી કરીને આવનારા મારા વિડીયો છે આપને સૌથી પહેલાં નોટિફિકેશન મળી શકે. તો મિત્રો, ફરી આગામી સમયની અંદર આપણે એક નવા કોન્સેપ્ટની સાથે જરૂરથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. થેન્ક યુ વેરી મચ.